હેલો ફ્રેન્ડ્સ, વાસણમાં ખખડે તેવી ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાય બનાવીશું આજે આપણે. હું છું ભાવના રાઠોડ. રસોઈ કિરાની ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો ફ્રેન્ચ ફ્રાય બનાવવાની રેસીપી શરૂ કરીએ. બે નંગ બટાકા લીધા છે. એકદમ ફ્રેશ બટાકા લેવાના છે અને બટાકાને આપણે હવે છોલી લઈશું. આ રીતે બટાકાની છાલ ઉતારી લઈશું આપણે. આ રીતે બંને બટાકાની છાલ ઉતારી લેવાની છે અને બટાકાનો સાઈડનો ભાગ આપણે કાઢી લઈશું. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને મારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. આ રીતે બટાકાની સાઈડનો ભાગ પણ આપણે કાઢી લઈશું અને આ રીતે કટિંગ કરી લેવાના છે બટાકાને. અને બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતની ચિપ્સ તૈયાર કરીશું આજે આપણે. આ રીતે બધા બટાકાને કટિંગ કરી લેવાના છે. તો આપણા બટાકાને આપણે કટિંગ કરી લીધા છે. હવે તેમાં પાણી ઉમેરી અને હાથેથી આ રીતે મસળી અને બધો સ્ટાર્ચ કાઢી લઈશું. બીજું પાણી ઉમેરી અને તેને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. પાણી ગરમ થઈ ગયું છે. તેમાં 1 ચમચી મીઠું ઉમેરી મિક્સ કરી લઈશું. બટેકાની ચિપ્સને ઉમેરી લેવાની છે. ઉકળેલા પાણીમાં આપણે ચિપ્સને 2 થી 3 મિનિટ સુધી ઉકાળી લેવાની છે. ચિપ્સને બહુ બફાવા નથી દેવાની, અધકચરી જ બાફવાની છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અધકચરી બફાઈ ગઈ છે. કોટનનું કપડું લઈ આ રીતે ચિપ્સને આપણે ફેલાવી દઈશું અને બધું પાણી સુકાઈ ના જાય ત્યાં સુધી તેને રેસ્ટ આપીશું. 20 મિનિટ સુધી તેને આપણે રહેવા દઈશું. તો 20 મિનિટ થઈ ગઈ છે અને એકદમ ચિપ્સ કોરી પણ થઈ ગઈ છે. હવે તેમાં કોર્નફ્લોર ઉમેરીશું. આ રીતે કોર્નફ્લોર ઉમેરતા જવાનું છે અને ચિપ્સને મિક્સ કરતા જવાનું છે. થોડો થોડો કોર્નફ્લોર ઉમેરતા જઈશું અને મિક્સ કરતા રહીશું. તો આપણો કોર્નફ્લોર મિક્સ થઈ ગયો છે. હવે તેને આપણે તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. બધી ચિપ્સને આ રીતે ઉમેરી લઈશું અંદર અને હળવા હાથે તેને પલટાવીશું અને ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. અને જો તેલ વધારે ગરમ થઈ જાય તો તેમાં એક પળી આપણે તેલ ઉમેરીશું, જેથી કરીને આપણું તેલ નોર્મલ થઈ જાય અને ચિપ્સનો કલર પણ ના બદલાય. તો તૈયાર થઈ ગઈ છે આપણી ફ્રેન્ચ ફ્રાય તૈયાર. 1 ચમચી મીઠું ઉમેરી લઈશું. હવે અડધી ચમચી મરચું પાવડર ઉમેરીશું. ચાટ મસાલો ઉમેરી લઈશું.
એકદમ ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાય તૈયાર થઈ ગઈ છે. આ રેસીપી તમે પણ બનાવો અને મને કોમેન્ટ કરો કેવી લાગી આ રેસીપી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લો. તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.